उच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वसुदेवसुतं देवं कंसचानूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जय मुदीरये। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्मसंस्थापनार्थाय संभवामि युगे युगे। यत्र योगेश्वर कृष्णो यत्र पार्थो धनुर्धर तत्र श्रीविजयो भूतिर् ध्रुवा नितिर्मतिर्मम। करारविन्देन पदारविन्दम् मूकारविन्दे विनिवेशयन्तम् वटस्य पत्रस्य पुटे शयानं बालं मुकुन्दं मनसा स्मरामि। श्रीकृष्ण गोविन्द हरे मुरारे हे नाथ नारायण वासुदेव। जिह्वे पिबस्वामृतमेत्तदेव गोविन्द दामोदर माधवेति गोविन्द दामोदर माधवेति। सौने जय श्री कृष्ण। हूँ प्रवचनकार जितेंद्र दवे बोली रहे हो। स्वामी श्री प्रेमपुरी जी आश्रम ट्रस्ट आयोजित मातुश्री वेलाबेन पिताश्री मूलजी भाई तथा भाई श्री हरिराम दैया स्मृति गीता चिंतन माला अंतर्गत श्री महाभारत नी दिव्य कथा नु श्रवण अपने सौ करी रहा छे। आ निमित्ते योगेश्वर श्री कृष्णनो महिमा जानवा एकत्रित थयेला आप सौना हृदयमां बिराजमान देवकी नंदन ने हूँ प्रणाम करूं छु। मित्रों आ महाभारतनी दिव्य कथानु पान आपणे करीशुं ते श्रीमद भगवत गीताना संदर्भमां करीशुं। तारीख 16 मार्च एटले के आजथी शरू थती आ महाभारतनी दिव्य कथा तारीख 31 मार्च 2021 सुधी चालशे। आपणे रोज सांजे 6 થી 7:30 આ મહાભારતની કથાનું
श्रवण करीश। मारा भगवदीय मित्रों, महाभारतनी कथा करवी अने सांभरवी बहु दुर्लभ छे, पण परम भगवदीय कृष्ण कुमार दैयाजीए मारा माटे ए सुलभ करी दीधुं छे। कृष्ण कुमार दैया अने समस्त दैया परिवारनो अत्रे हूँ आभार मानु छु। प्रातः स्मरणीय हरिभाई देशवालानु पुण्य स्मरण करी आदरणीय श्री गिरीशभाई देशवालानो पण हूँ आभार मानु छु। सक्रिय साथ अने सहकार आपवा माटे प्रकाशभाई मेहतानो, दुबेजीनो अने भावेशभाईनो पण आभार मानु छु। मारे विशेष आभार दुबेजीनो मानवानो रह्यो, केम के एमना ज सहकार वडे आ ऑनलाइन कथा शक्य बनी छे, एमनो खास आभार। અને છેલ્લે લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ કહે છે તેમ મહાભારત કથાનું રસપાન કરી રહેલા આપ સૌ શ્રોતા મિત્રોનો પણ આભાર માનું છું। તો ચાલો હવે આપણે મહાભારતની દિવ્ય કથા શ્રીમદ ભગવદ્ ગીતાને આધારે એ શરૂ કરીએ। पहला तो ये था कि भाई महाभारत की कथा सामाटे वाँचवी, सामाटे सांभरवी, तो सौथी पहेलू मारे तमने कहेवानुं थाय महाभारत की कथा आ मनोरंजन माटे नथी। कथा सांभरता हो त्यारे तमारुं कदाच मनोरंजन थाय, पण मुख्य उद्देश्य मनोरंजननो नथी। मुख्य उद्देश्य तो छे योगेश्वर श्री कृष्ण नो जे महिमा छे ते आपने एने सांभरवानो छे अने आपणा जीवन में उतारवानो छे अने बहुज अंतकरण पूर्वक आपणे कहेवानो छे श्री कृष्ण शरणम मम। एवुं कहेवाय छे धर्म अर्थ काम अने मोक्ष आपणा चार पुरुषार्थ छे। आ चार पुरुषार्थनुं जे विवरण भगवान वेदव्यासे महाभारतमां कर्युं छे एज आपणने बीजे सांपड़े छे। महाभारतमां जे नथी ते विश्वमां क्यांय नथी। आवुं आ महाभारत एना माटे कहेवाय छे भारतम शृणुयाम नित्यम, भारत परिकीर्तिये, भारतम भवने यस्य तस्य हस्तगतो जय। महाभारत नु नित्य श्रवण करवू जोईए। जे घर में महाभारत ग्रंथ होय छे तेना कुटुंबी जनों ने बीजयो हाथ वत छे। मित्रों आ महाभारत नी कथा केवी छे भाई, तो मुमुक्षु मुमुक्ष जेने मोक्ष जोईए छे, कल्याण जोईए छे, जीवन में सुख शांति जोईए छे, तेने सुख शांति अपनारी आ कथा छे। जे संशयात्मा छे एनी बुद्धि ने महाभारत निश्चयात्मक बनावे छे, जे निराश छे तेने आधार अपनारी आ कथा छे। दुर्जन होय तेने साचो मार्ग बतावे छे, अने सज्जनों ने आनंदित करनारी आ कथा छे। मित्रों महाभारतनी आ दिव्य कथानु श्रवण आपणे श्रीमद भगवत गीता ने आधारे करीशु। आपणे विस्तृतमां आगळ जोता जशुं કે મહાભારત અને ગીતા બંને એકબીજાની સાથે કેટલા સંકળાયેલા છે આપણે હવે જોઈએ
કે મહાભારતની કથા એની રચના કેવી રીતે થઈ? બહુ રસપ્રદ કથા આના માટે પણ છે. ભગવાન વેદ વ્યાસ, આ વેદ વ્યાસ મહાભારતમાં એક પાત્ર તરીકે પણ આવે છે, અને વેદ વ્યાસે મહાભારત કથા મનોમન વિચારી સંકલ્પના કરી અને પછી વિચાર કર્યો કે અમારા મનમાં મેં મહાભારતની કથાની સંકલ્પના તો કરી છે, પણ હવે મારે એને શબ્દ દેહ અક્ષર દેહ આપવો છે, તો એ કેવી રીતે શક્ય બને? જો હું બોલું અને કોક લખનાર મળે ને તો મને બહુ આનંદ આવે, મારું કામ સરળ થાય. તો ભગવાન વેદ વ્યાસે બ્રહ્માજીની આરાધના કરી. બ્રહ્માજી પ્રસન્ન થયા. ભગવાન વેદ વ્યાસે એમની મનોવેદના મંથન વ્યક્ત કર્યું કે મેં મહાભારતની કથાની સંકલ્પના કરી છે, મને કોઈ એ લખી આપે એવું જોઈએ, લહીઓ જોઈએ, રાઇટર શોર્ટન લખે એ તેવું. તો બ્રહ્માજીએ નામ સૂચવ્યું ગૌરીપુત્ર ગણેશજી. તમે એમની આરાધના કરો, એ લખવા તૈયાર થાય તો તમારું કામ સરળ થાય. ભગવાન વેદ વ્યાસે તુરંત ગણેશજીનું સ્તવન કર્યું, આરાધના કરી, અને ગણેશજી પ્રસન્ન થયા, પ્રગટ થયા. ભગવાન વેદ વ્યાસ એમનું સ્વાગત કરે અને પછી કહ્યું છે કે મેં મહાભારતની સંકલ્પના મનમાં કરી છે, બહુ દીર્ઘ કથા છે, એ કથા હું બોલતો જાઉં અને આપ એ કથા લખતા જાઓ, અક્ષર દેહ આપતા જાઓ. મિત્રો, આ ગણેશજી એટલે દેવાધિદેવ મહાદેવ અને માં જગદંબા પાર્વતી દેવી એમના પુત્ર ગૌરી પુત્ર. એમને કદાચ મનમાં વિચાર્યું કે આ વેદ વ્યાસ મને લખાવે અને હું એનો સેકન્ડરી હોઉં, તે પ્રમાણે હું ડિક્ટેશન લઉં. પણ એમનું કામ ઉત્તમ છે, શ્રેષ્ઠ છે, સારું છે, કલ્યાણકારી છે, તો તૈયાર થાવ. એટલે એમ વિચારીને એમને કદાચ એક શરત મૂકી ગણેશજીએ. ભગવાન વેદ વ્યાસને કહ્યું, તમે લખાવો એ પ્રમાણે લખવા માટે હું તૈયાર છું, પણ મારી એક શરત છે. શું શરત? તમે બોલતા જશો અને હું લખતો જઈશ, પણ તમારા થકી મારી કલમ જો અટકશે તો એ અટકેલી કલમ હું ત્યાં જ મૂકીને ઊભો થઈ જઈશ. ભગવાન વેદ વ્યાસ સમજી ગયા, આ તો વિશાળ બુદ્ધિવાળા છે. એમને કહ્યું, તમારી વાત મને મંજૂર છે, પણ મારે તમને એક વિનંતી છે. હું તમને જે લખાવું ને એ તમારે સમજીને લખવું, સમજ્યા વગર લખવું નહીં. હવે આ મહાભારતની આટલી દીર્ઘ કથા, આખ્યાન, ઉપાખ્યાન, આઠ કથા, કેટલાય પાત્ર, કેટલાય પ્રસંગ, આ બધું જયારે લખવા બેસે, ડિક્ટેશન આપે, ત્યારે કેટલીક વાર એમના મનમાં જરાક મૂંઝવણ ઊભી થાય કે હવે આગળ હું શું લખાવું. તો એ વખતે ભગવાન વેદ વ્યાસ એક અઘરો શ્લોક એટલે કે કૂટ શ્લોક બોલે, એ લખાવે.
એટલે ગણેશજી એને અર્થ સમજવા દેશે અને જરાક ટાઈમ લાગી જાય એમાં. આ સમયગાળા દરમિયાન ભગવાન વેદવ્યાસ આગળ શું લખવું એ વિચારી. મિત્રો, થોડા વર્ષો પહેલા આપણને ખબર છે કે અહીંયા પણ ભાગવત સપ્તાહ ચાલતી હતી ને એ બબ્બે સત્રની થતી, સવારે 9-12 અને સાંજે 3-6 કે સાહેબ કે બે સત્ર થતી. મિત્રો, કહેવાય છે આ ભગવાન વેદવ્યાસ અને ગણેશજીની આ જોડીએ હિમાલયની ગોદમાં 3 વર્ષ સુધી આ કાર્ય ચાલ્યું. અને મિત્રો, ભગવાન વેદવ્યાસની સંકલ્પના અને જેને ગૌરીપુત્ર ગણેશે અક્ષરદેહ આપ્યો હોય આપણે એનાથી વંચિત રહીએ છીએ. આપણે માનીએ છીએ કે મહાભારત સાંભળવું નહીં, મહાભારત ઘરમાં રાખવું નહીં, અને રાખે તો વાંચવું નહીં, વાંચીએ તો આખું ના વાંચવું. અરે ભાઈ ભાઈ, જેને આપણે હંમેશા મંગલ કાર્યમાં સૌથી પ્રથમ પૂજન જેનું કરીએ છીએ, એ ગજાનંદ મહારાજ, એને જેને અક્ષરદેહ આપ્યો હોય, લખ્યું હોય, એ અમંગલકારી કેવી રીતે હોય છે? મિત્રો, તો આવો આ મહાભારતની કથા આપણે જોયું કેવી છે. એ મહાભારતની કથા કહેવા પાછળ, લખવા પાછળનો ટૂંકો ઇતિહાસ આપણે જોયો, અને હવે મહાભારતની કથાની શરૂઆત કરી. મહાભારત એટલે તમને શું કહું, એ મોટું વિશાળ ગીચ વન છે. આ બગીચો નથી, આ ગાર્ડન નથી, ગીચ જંગલ છે. અંદર તમે પ્રવેશો પછી ક્યાંથી ક્યાં નીકળો, શું કરો, આપણને ખબર જ ના પડે. એ તમને હમણાં સમજણ પડશે. હું આ એક પ્રસંગ જે કહું છું તેને આધાર, નૈમિષારણ્ય એટલે નૈમિષ નામના અરણ્યમાં પ્રાચીન કાળમાં કેટલાય ઋષિ મુનિઓ એમનો આશ્રમ રાખીને રહેતા હતા. ઋષિ મુનિઓ મોટા મોટા આશ્રમ હતા. આવા એક ઋષિ એ સૌનક મુનિ, સૌનિક એ સૌનક મુનિના આશ્રમમાં એક વખત 12 વર્ષનું સત્ર યોજાયું હતું. આપણે સપ્તાહ કરીએ તે હવે 7 દિવસની હોય, 9 દિવસની હોય, મારી અત્યારની છે તે 16 દિવસની છે. હા, પણ એ જે હતી તે 12 વર્ષ સવાર અને સાંજ બે વખત ચાલે, બપોરે આરામ હોય. અને આ સવાર અને સાંજમાં કેટલાય ઋષિ મુનિઓ ત્યાં જોડાયા હતા. એક દિવસે લોમહર્ષણના પુત્ર ઉગ્રશ્રવા એ સૌનક મુનિના આશ્રમમાં આવ્યા. સૌ એમનું સ્વાગત કર્યું, પૂજન કર્યું, અર્ઘ્ય આપ્યું. ઉગ્રશ્રવાએ પણ એમનો સ્વાગત સ્વીકાર્યું, જેના તે બધા બેઠા. અને ઉગ્રશ્રવા કથા બહુ સારી કરતા, એટલે બધા એમની આસપાસ મિતરાઈને બેઠા અને કહ્યું કે તમે કથા બહુ સારી કરો છો, તો અમને એવો કઈ કથા સંભળાવો. તો કઈ કથા સંભળાવો? તો આ ઇતિહાસ છે, જેની અંદર ઇતિહાસ છે, રાજાઓને વંશ પરંપરા છે, એવું સરસ. તો કે એ તો મહાભારતની કથા. હા, તો મહાભારતની કથા તમે મને સંભળાવો. તો કે આ મહાભારતની કથા હું જન્મેજયના સર્પયજ્ઞમાં ગયો હતો ત્યાં મેં સાંભળી હતી. એ કથા જન્મેજયના સર્પયજ્ઞમાં
भगवान वेदव्यास ना शिष्य वेशम पाया ने कही हती। वेशम पाया ने जे कथा कही हती मैं सांभरी ए कथा हूं तमने अत्यारे अग्रसर वाक्य छे सौनक मुनि ना आश्रम मा तमने बताने हूं कहीश। तो हवे वेशम पाया ने जन्मे जयना सर्प यज्ञ मां कई कथा ने केवी रीते कही हती अने जन्मे जय कौन अने जन्मे जय सर्प यज्ञ कर्यो एटले शुं कर्यु। चलो हवे आपणे जंगल मां ओल्ड ऊंडा उतरता जाइए। महाभारत ना युद्ध पछी युधिष्ठिर नो राज्य गादी पर तेमनो विराजमान थया। वर्षो सुधी तेमने राज्य कर्यु अने पछी पांचे पांडवो अने द्रौपदी हिमालय गया स्वर्ग आरोहण माटे। त्यां एमने देह पाड्यो। हवे हस्तिनापुर छोड़ीने ज्यारे युधिष्ठिर ने पांडवो बधा गया त्यारे अर्जुन अने सुभद्रा नो पुत्र अभिमन्यु अभिमन्यु ना लग्न थया था उत्तरा साथे अने उत्तरा ना कुखती जन्म लो परीक्षित। तमने खबर छे के परीक्षित जन्म त्यारे मृत अवस्था मां हतो। भगवान श्री कृष्ण ने सजीवन कर्यो हतो एनु नाम परीक्षित। એટલે પાંડવો જયારે હિમાલયમાં ગયા ત્યારે પરીક્ષિતને રાજા તરીકે નિમ્યો હતો એની રાજ્ય એનું હવે એને 60 વર્ષ સુધી રાજ્ય કર્યું પરીક્ષિતે। એક વાર એ મૃગિયા કરવા નીકળ્યો હતો પરીક્ષિત રાજા હસ્તિનાપુરનો રાજા મૃગિયા કરવા નીકળ્યો અને એક હરણને એને વિંધ્યું પાંડવે એ વિંધાયેલું હરણ દોડતું દોડતું પોતાના જીવ બચાવવા માટે જંગલમાં આડેવડે ઘૂસવા લાગ્યું। પરીક્ષિત રાજા તેની પાછળ પાછળ ગયો। હવે એમને એ ઘવાયેલું હરણ ક્યાંય દેખાયું નહીં। એવામાં એમણે એક ઋષિનો આશ્રમ જોયો। નજીક ગયા તો ખબર પડી કે આ શમિત ઋષિનો આશ્રમ છે। ઘણા વખતથી આ નીકળ્યા એટલે પાણીની તરસ પણ લાગી હતી અને મારું પેલું ઘવાયેલું મેં શિકાર કર્યો છે એ હરણ ક્યાં છે એને ગોતવું હતું એટલે આવ્યો તો જોયું એ શમિક ઋષિ ધ્યાન અવસ્થામાં બેઠા હતા તપશ્ચર્યા કરતા હતા। રાજાએ આવીને પૂછ્યું કે મારા બાણથી ઘવાયેલું હરણ અહીંયા આવ્યું છે તમે જોયું છે એ ક્યાં છે મને કહો। શમિક ઋષિ તપશ્ચર્યામાં હતા એમને સાંભળ્યું ને એટલે કઈ બોલ્યા નહીં। બીજી વાર પૂછે ઋષિ કઈ જવાબ ના આપે એટલે ત્રીજી વાર પૂછ્યું અને હવે રાજા આકડાય એને ગુસ્સો આવ્યો। તો બુદ્ધિ સૂજી એને જોયું આજુબાજુમાં તો થોડી બાજુમાં જ શમિક ઋષિ જ્યાં બેઠા હતા તપસ્યા કરતા બાજુમાં એક મૃત સર્પ પડ્યો હતો સર્પ મરેલો। રાજાએ પોતાના બાણ વડે મૃત સર્પને ઉપાડ્યો અને પેલા તપશ્ચર્યા કરી રહેલા શમિક ઋષિના ખભા ઉપર મૂક્યો। એને હતું કે આ સર્પ મૂકીશ એટલે તરત ગભરાઈને ઉભો થઈ જશે અને મારે જે સવાલ પૂછ્યો છે એનો જવાબ કેમ ના આપ્યો એ હું પૂછી શકીશ। પણ ખરેખર તો શમિક ઋષિ તપશ્ચર્યામાં જ બેઠા હતા એટલે એ તો એનો ધ્યાન ભંગ થયો નહીં। હવે પરીક્ષિત મૂંઝાયા
કે અમે ખોટું કામ કર્યું, ત્યાંથી તરત નીકળ્યો. આ બાજુ શમીક ઋષિનો એક પુત્ર હતો શૃંગી, બ્રહ્મચારી અવસ્થા, પણ બાલ્ય અવસ્થા છે, પણ શિક્ષિત, મેળવી શિક્ષિત છે. એને ખબર પડી કે આ એટલે હસ્તિનાપુરના રાજાએ આવીને એના પિતાના ખભા ઉપર મૃત સર્પ મૂક્યો છે, એટલે એને ગુસ્સો આવ્યો. તરત શ્રાપ આપ્યો એને, હાથમાં પાણી લઈ શ્રાપ આપતા બોલ્યો, મારા વૃદ્ધ અને મૌન વ્રતી પિતાના ખભા ઉપર જે રાજાએ મૃત સર્પ મૂક્યો તે અપરાધી રાજાને મારી આજ્ઞાથી સર્પોનો રાજા તક્ષક તે રાજાને આજથી સાતમા દિવસે દંશ દેશે અને યમલોક પહોંચાડશે. શાપ આપ્યો. પછી તો સમીક ઋષિને ખબર પડી કે એના દીકરાએ આ શાપ આપ્યો છે. એમને પસ્તાવો થયો. પોતાના પુત્ર શૃંગીને કહ્યું કે એ તો રાજા કહેવાય, એમના દોષ ન છોભાય. આવી રીતે શાપ આપ્યો એ તે ઉચિત કર્યું નથી. હવે શમીક ઋષિએ પોતાના શિષ્યોને પરિચિત રાજા પાસે મોકલ્યા અને કહ્યું કે તે મારા ખભા ઉપર મૃત સર્પ મૂક્યો હતો, મેં તો તને માફ કરી દીધો, ક્ષમા આપી દીધી છે, પણ મારો પુત્ર શૃંગી એને તને આ પ્રકારનો શાપ આપ્યો છે, તો હવે તું તારી રીતે તારું રક્ષણ કર. પરીક્ષિત રાજાને ખબર પડી કે મારી ભૂલને કારણે હું શાપિત થયો છું અને આજથી સાતમા દિવસે તક્ષક નાગ આવશે અને મને દંશ દેશે. મિત્રો, મહાભારતમાં આ કથાનું આ પ્રમાણેનું વર્ણન ચાલે છે. આપ સૌ શ્રીમદ ભાગવત મહાપુરાણ એની કથાથી બહુ જ પરિચિત છો. તમે કેટલી ભાગવત સપ્તાહમાં હાજરી આપી હશે, તમે શ્રવણ કર્યું હશે. અમે પરીક્ષિતનું નામ લીધું એનાથી તમે બધા પરિચિત છો. ભાગવતજીમાં પણ આ જ કથા આવે છે, આ કથા. પણ હવે ભાગવતજીમાં શું થાય છે તે જોઈએ. હવે પરીક્ષિતને જયારે ખબર પડી કે શાપિત થયો છે, એટલે એને રાજપાટ છોડી દીધું. અનશન લીધું, અન્ન અને જળનો ત્યાગ કરી દીધો અને થયું કે બસ હવે મારે જીવનના સાત દિવસ બાકી છે, તો આ સાત દિવસ હું પ્રભુ સ્મરણમાં જ વ્યતીત કરીશ. એ ગંગા નદીને કિનારે જઈને બેઠા અને ત્યાં સુખદેવજી પધાર્યા અને સુખદેવજીએ એ પરીક્ષિતને ભાગવતજીનું શ્રવણ કરાવ્યું. સાત દિવસ સુધી એમને શ્રવણ કર્યું અને સાતમે દિવસે મોક્ષ પામ્યા. મિત્રો, આ તો ભાગવતની કથા છે, ભક્તિમય છે. મહાભારતમાં આનું શું વર્ણન, કેવી રીતે વર્ણન કરવામાં આવ્યું છે તે આપણે જોઈએ. મહાભારતમાં એવું વર્ણન આપ્યું છે ભગવાન વેદવ્યાસે કે રાજા પરીક્ષિતને જયારે ખબર પડી કે શાપિત થયો છે અને આથી સાતમા દિવસે તક્ષક નાગ એનો દંશ દેવા આવવાનો છે, એને તરત જ એનો ઉપાય શોધી
મારે મરવું નથી ભાઈ, એનો ઉપાય કાઢો. એટલે ઉપાયમાં એને બધા પોતાના સેનાપતિને, મંત્રીઓને, રાજપુરોહિતને, વૈદરાજને બધાને બોલાવ્યા, ચર્ચા વિચારણા કરી, અને પછી નક્કી થયું કે આપણે એક દંડીઓ મહેલ બનાવીએ. એક દંડીઓ મહેલ, તમને ખબર પડે એક જ થાંભલા પર મૂકેલો આખો મહેલ. રાજાએ ત્યાં જઈને રહેવાનું 7 દિવસ, નીચે ચોકી ફેરો. એટલે એક દંડિયા મહેલમાં રહેવાનું અને સર્પદંશનું નિવારણ માટેની ઔષધિ, એની દવા એ ત્યાં લાવીને રાખી એક દંડિયા મહેલમાં જ્યાં રાજા હતો ત્યાં. બીજું, રાજા પોતે પણ વૈદુ જાણતા હતા, તેમ છતાંય રાજ વૈદરાજને પણ ત્યાં હાજર રાખે કે તમે હાજર રહો. જો એટલે પેલો તક્ષક નાગ આવે તો ભલે આવે, સર્પદંશ દેશે તો વૈદરાજ ઉપાય કરી લેશે. એટલે ઔષધિ મંગાવી, વૈદરાજ રાખ્યા, ઉપરાંત મંત્રી પણ રાખ્યા, પ્રધાન. લાસ્ટ મોમેન્ટમાં કઈ ચર્ચા વિચારણા કરવાની હોય, સલાહ લેવાની હોય, તેના માટે મંત્રી રાખ્યો. અને ચોથું, સેનાપતિ પણ રાખ્યો. અને સેનાપતિને કીધું તમારે બરોબર નીચે ચોકી ફેરો રાખો, કોઈ મારી આપણી આજ્ઞા વગર કોઈ ઉપર આવી જ ન શકે. અને એકદંડિયા મહેલમાં બેસીને એ પરીક્ષિત રાજા રાજકારભાર કરવા લાગ્યો. જુઓ ભાગવતજીની કથા એ ભક્તિ પ્રધાન કથા છે. આ મહાભારતની કથા પરિશ્રમ છે, પરાક્રમ છે. અને પરિશ્રમ અને પરાક્રમ દેવને આધીન છે એ બતાવે છે. જોઈએ હવે આ પ્રમાણે પૂરી તૈયારી કરીને પરીક્ષિત રાજા એકદંડિયા મહેલમાં બેઠા છે. 7મા દિવસની સવાર થઈ અને શૃંગીનો એને જે શાપ આપ્યો હતો એને આધીન થઈને પાતાળ લોકમાંથી તક્ષક નાગ બહાર નીકળે, મનુષ્ય રૂપ ધારણ કર્યું છે, આવ્યો છે, હસ્તિનાપુર તરફ જઈ રહ્યો છે. આ બાજુ એક કાશ્યપ નામનો એક બ્રાહ્મણ હતો, એ મંત્ર વેત્તા હતો, મંત્રો જાણે. સર્પદંશ થયો હોય એ વ્યક્તિને મંત્ર દ્વારા એનું જે ઝેર હોય તેનું નિવારણ કરી શકે એવો આ બ્રાહ્મણ કાશ્યપ એમના. એટલે જ્યાં તક્ષક નાગ જે રસ્તે જઈ રહ્યો હતો હસ્તિનાપુર તરફ, ત્યાં આ બ્રાહ્મણ પણ નીકળ્યો હસ્તિનાપુર તરફ જવા માટે. પંડિતજીના સાથે થયા, વાતચીત થઈ, ને પછી તક્ષકે પૂછ્યું, ભૂદેવ તમે ક્યાં જાઓ છો? કાશ્યપે કીધું કે ભાઈ હું તો હસ્તિનાપુર જાઉં છું. કેમ, ત્યાં જવાનું? તો કે સાંભળ્યું છે કે આજે તક્ષક નાગ પરીક્ષિત રાજાને દંશ દેવાનો છે, અને દંશ જેને આપવાના છે એ પરીક્ષિત રાજા, એને હું સજીવન કરીશ. તો કે તક્ષક નાગ નું ઝેર તો બહુ જ તીક્ષ્ણ છે, તીવ્ર છે. એને એને જો જે તક્ષક નાગ જેને દંશ્યો હોય એ જીવ તો બચી જ ન શકે. તો કે મારી પાસે એવા મંત્ર છે. ખરેખર? તો કે હા. તો કે લે ત્યારે ચાલ, હું તક્ષક છું. આજુ આ સામે વૃક્ષ છે ને, લીલુંછમ ઝાડ,
એને હું ડમ્સ દઉં છું ચા, એ ભસ્મીભૂત થઈ જશે. પછી તારા મંત્રનો એનો તું મંત્રનો ઉચ્ચાર કર, જોઉં છું. એટલે તક્ષક નાગે નાગ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કર્યું, મોટું વટવૃક્ષ હતું એને જઈને દંશ્યું. અને જોત જોતામાં એ વૃક્ષ આખું સળગવા લાગ્યું. અડબડ વૃક્ષના ડાલીઓ ઉપર પક્ષીઓના માળા હતા. ત્યાં બેઠેલા નાના કુમળા બાળ પંખી હતા, એ પણ બળીને ભસ્મીભૂત થઈને રાખ થઈને આ થઈ ગયું. એટલે તક્ષક નાગે આમ મુછ પર તાવ દેતા કાશ્યપ બ્રાહ્મણની સામે જોયું અને કહ્યું કે બોલો ચાલો હવે તમે મંત્રોચ્ચાર કરો. એટલે બ્રાહ્મણે એ વૃક્ષની જે ભસ્મ થઈ હતી ત્યાં પાસે ગયો, મંત્રોચ્ચાર કર્યા, કમંડલમાંથી હાથમાં પાણી ધારણ કર્યું અને મંત્રોચ્ચાર કરી અભિમંત્રિત થયેલું પાણી એ વૃક્ષની ભસ્મ ઉપર તેને છાંટ્યું. અને તક્ષક જોતો દડાઈ ગયો અને એ વૃક્ષ ધીમે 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 ભસ્મમાંથી પ્રગટ થવા લાગ્યું અને જેવું પહેલા હતું તેવું જ બરોબર પાછું વૃક્ષ થઈને ઉભું રહ્યું અને જે પેલા બાળ પંખી હતા એ પણ ત્યાં જીવતા થઈને કલશોર કરવા. હવે મૂછ પર તાવ દેવાનો વારો કાશ્યપ બ્રાહ્મણ નો હતો. તક્ષક ને થયું કે હવે હું ત્યાં દંશ દઉં અને પછી આ એને સજીવન કરી દે તો પછી મારી તો કોઈ વેલ્યુ જ નહીં રહેવાની ને. એટલે તક્ષકે એને પૂછ્યું, ભાઈ તું ત્યાં જઈને શું કરીશ? તું જ સમજો સજીવન કરીશ, પણ શું કરવા કરે છે? તું કે રાજા સજીવન થશે તો મને કેટલું ધન આપશે, કેટલી સંપત્તિ મને મળશે? એટલે તને રાજા પાસે સંપત્તિ મળે એના કરતા બમણી ત્રણ ગણી હું આપું તો હું પાસે જતો રહું ખરેખર? તો કે હા. એટલે તક્ષક નાગે પોતાના યોગ બળે એ કાશ્યપ બ્રાહ્મણને એને જોઈતું હતું એના કરતા બમણું ત્રણ ગણું ચાર ગણું ધન આપ્યું, સંપત્તિ આપી. કાશ્યપ બ્રાહ્મણ ખુશ થયો, ખુશ થઈ નાના ઘરે પાછો ગયો. હવે આ તક્ષકના હસ્તિનાપુર આવ્યો રાજાનો મહેલ. તો મહેલમાં તો રાજા નથી, તો રાજા ક્યાં છે? એક દંડિયા મહેલમાં છે. એક દંડિયા મહેલમાં જાય છે તો સૈનિકો બધા ઉભા છે, નો એન્ટ્રી, કોઈ જવાય નહીં. લે તક્ષક નાગે બાળ બ્રહ્મચારી નું રૂપ લીધું, બીજા ચાર પાંચ નાગને પણ બોલાવ્યા ને એમને પણ બાળ બ્રહ્મચારી નું રૂપ લેવડાવ્યું અને હાથમાં પૂજાને થાળ રાખી આચમણી તડવાનું પ્યાલો ફળ ફૂલ પ્રસાદ એ લઈને બાળ બ્રહ્મચારી એકદંડિયા મહેલ પાસે આવે. રાજાને માટે અમે અભિમંત્રિત ફળ ફૂલ લાવ્યા છીએ, સેનાપતિ ના પડે તમારે અંદર જવાય નહીં. તો કે રાજાને માટે લાવ્યા છીએ, એમને જવા દો જવા દો. રાજાએ આ સાંભળ્યું, પૂછાયું શું છે? તો કે પેલા બ્રહ્મ નાનકો બ્રહ્મચારીઓ આવ્યા છે અને તમારા માટે ફળ ફૂલ બધું લઈ આવ્યા છે. તો કે ઉપર મંગાવી
ઉપર મંગાવી લીધું. પેલા બધા પાછા ગયા. સંધ્યાકાળ થવા આવી. રાજાને પરસેવો બની ગયો છે. હવે એમના સંધ્યાકાળ થશે, ક્યાંથી ચક્ષક આવશે ને શું થશે. સૂર્યાસ્ત થયો પણ તક્ષક આવ્યો નથી. રાજા ધીમે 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 એનો ચહેરો ખીલી ઉઠ્યો, ખુશ થયા. અરે જુઆ, સંધ્યાકાળ થઈ ગયો, સૂર્ય અસ્ત થઈ ગયો અને હજુ તક્ષક આવ્યો નથી, હું બચી ગયો. તો ચાલો હવે આપણે આ ફળ ફૂલ છે તે ગ્રહણ કરીએ. અને દેવ સંજોગે ભગવાનનું કરવું, રાજાના હાથમાં એ જ ફળ આવ્યું કે જેની અંદર તક્ષક નાગ છુપાયેલો. રાજાની સાથે ત્યાં હાજર રહેલા વૈદરાજ, સેનાપતિ, પ્રધાન, એ બધાએ એક એક ફળ લીધું. રાજા કહે, જો સૂર્યાસ્ત થઈ ગયો, હવે મને કોઈ ભય નથી, આ હું ફળ ખાઉં છું. હવે ફળ ખાવા માટે જો હું સામે ધર્યું તો એ ફળમાંથી એક કીડો બહાર નીકળ્યો, કાળો, ચમકતી આંખો. રાજાએ જોયું કે નાનો કીડો છે. એટલે વેદરાજ બતાડ્યું કે જો આ કીડો આવ્યો છે, હું એમ સમજુ છું કે આ કીડો કીડો નથી, તક્ષક છે. અને આ કીડો મને કરડે, એટલે કે આ તક્ષક નાગ મને કરડ્યો, એટલે પેલાનો જે સાપ છે એ પણ વ્યર્થ ના ગયો. અને એ મારું આજે આટલું મોટું જે ઘાત છે તે આટલામાંથી પૂરો થઈ જશે. એમ કરીને એવું જે એવું ફળમાંથી પેલો જે કીડો આમ નજીક લઈ ગયા, ત્યાં જ ફળમાં સંતાઈને બેઠેલો તક્ષક બહાર નીકળ્યો, મૂળ રૂપ એનું સ્વરૂપ ધારણ કર્યું અને દંશ દીધું. રાજાની ઔષધિ, રાજાના વૈદરાજ, સેનાપતિ, મંત્રી, કોઈ કશું ના કરી શકે. પછી તો એમનો અગ્નિ સંસ્કાર થયા. અને આ પરીક્ષિત રાજાનો પાલ, એનો પુત્ર હતો, રાજકુમાર હતો, જન્મે જોયો. એનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. પછી તો નાનો છે, એનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. રાજગાદીએ જન્મે જઈ બેઠો. ધીમે ધીમે વર્ષો પસાર થતા ગયા. જન્મે જઈ મોટો થયો, યુવાન થયો. કાશીરાજની કન્યા વકુષ્ઠમાં સાથે તેના લગ્ન થયા. હવે આ લગ્ન થયા, મોટો થયો, અને એને હવે મનમાં પ્રશ્ન થયો કે હું તો ત્યારે બહુ નાનો હતો જ્યારે મારો રાજ્યાભિષેક થયો ત્યારે, પણ મારા પિતાનું મૃત્યુ મેં સાંભળ્યું છે કે સર્પદંશથી થયું હતું, તે શું હતું મને જરા કહો. એને પોતાના વિશ્વાસુ મંત્રીઓને પૂછે. મંત્રીઓ કે બધું જવા દે, બધું ભૂતકાળ થઈ ગયું, એમાં કઈ ચિંતા ના કરનાર, મને જણાવો શું હતું. એટલે પ્રધાનોએ ખરી વાત કહી કે તમારા પિતાશ્રી પરીક્ષિત મહારાજ આવી રીતે મૃગિયા કરવા નીકળ્યા હતા, શમિક ઋષિના આશ્રમમાં ગયા, આ બધી વાતો કરી. જન્મેજી દુઃખી થયો, એના મનમાં શોક થયો, અરર, આવા પ્રતાપી મારા પિતા.
અને એમનું અંતકાળ આવું થયું. વિચારતો રહ્યો, દુઃખી થતો રહ્યો. પછી એક દિવસ અચાનક એના મનમાં આવ્યો, આ વિચાર આવ્યો કે તક્ષક નાગે કાશ્યપ બ્રાહ્મણને પૈસા આપીને પાછો મોકલી દીધો, તો આ ગુનો તક્ષક નાગનો છે. શૃંગીએ શાપ આપ્યો એટલા માટે એને શાપને આધીન થઈને આપ્યો ને દંશ દીધો, બરોબર. મારા પિતા પરીક્ષિતે સમીક ઋષિના ખભા ઉપર મૃત સર્પ મૂકીને એમનું અપમાન કર્યું હતું એટલે શાપિત થયા, એ પણ સ્વીકાર્યું. એમાં હું કઈ ખોટું જોતો નથી, એમાં શૃંગીનો વાંક જોતો નથી. અને તક્ષક નાગે કાશ્યપ બ્રાહ્મણને પૈસા દઈને પાછા મોકલી દીધા, એવું એને શા માટે કર્યું? તક્ષક નાગ મારો દોષી છે, એને મારે દંડ દેવો જોઈએ. કોઈ પણ રીતે મારે હવે એને દંડ દેવો જોઈએ, એને મારે જતો નથી કર. મારા પિતાના મૃત્યુનું કારણ એ બન્યો છે, નહીં તો એ દંશ દેત અને પછી પેલો કાશ્યપ બ્રાહ્મણ આવીને મારા પિતાને જો સજીવન કરત તો મેં એનું શું જવાનું, એને આમ કેમ કર્યું? હું એનો બદલો લઈશ, મારે કોઈ પણ રીતે એનો બદલો લેવો છે. શું કરું તમે મને કહો. પોતાના પુરોહિતોને પૂછે છે, પ્રધાનોને પૂછે છે, આખરે એનો ઉકેલ એ રીતે આપ્યો કે તમે સર્પ યજ્ઞ કરો. સર્પ યજ્ઞ એટલે શું? તો કે સર્પ યજ્ઞ આખો મોટો કરો ને તેની અંદર યજ્ઞ કુંડના અગ્નિમાં સર્પ હોમાય. તો કે આપણે બધા સર્પને ક્યાં પકડવા જઈએ, પકડી પકડીને હોમવા? તો કે નહીં, એ યજ્ઞ કરીએ અને પછી જેવા જેવા આપણે અંદર આહુતિ આપતા જઈએ તો આજુબાજુના રહેલા બધા સર્પ આપોઆપ આપણે વીણવા જવા ન પડે, પકડવા જવા ન પડે, એ આપોઆપ આપીને અંદર હોમાય. બીજા બધા હોમાય કે ન હોમાય, પણ તક્ષક આવે ખરો? તો કે મંત્રના બળે તક્ષક નાગ પણ આવે અને એ પણ અંદર હવનમાં હોમાય. તો જો આવું હોય તો મારે ચોક્કસ સર્પ યજ્ઞ કરવો છે. હવે સર્પ યજ્ઞની તૈયારી ચાલે. કયો સર્પ કોણ કરે? બ્રાહ્મણો આવા જે હોય શકે, આ બધા યજ્ઞ કરી શકે, યજ્ઞ યાગ એવા બ્રાહ્મણોની શોધ ચાલે. ગોતી કાઢે હવન કેવી રીતે કરવાનો? યજુર્વેદ પ્રમાણે આખો મોટો યજ્ઞ કુંડ બનાવે, મોટો સભા મંડપ ઉભો કર્યો, રાજા પોતે ત્યાં બેઠો. સર્પ યજ્ઞ આખા ગામમાં બધે ખબર પડી ગઈ, સર્પ યજ્ઞ કરે છે. બધા તૈયાર થયા, મુહૂર્ત આવ્યું, સર્પયજ્ઞ ને શરૂઆત થઈ. એક દિવસ થયો, બીજો દિવસ થયો અને ધીમે ધીમે પેલા સાપ દૂર દૂર થી આવીને અંદર હોમાવા લાગ્યા. રાજા ખુશ છે, અમારો સર્પયજ્ઞ થઈ રહ્યો છે. આ સર્પયજ્ઞ ની અંદર પુરોહિત તરીકે એટલે કે ઋત્વિજ કહેવાય,
ऋत्विज तरीके जैमिनी ब्रह्मा हता। मित्रों अध्वर्यु आ यज्ञ मां छे ने ऋत्विज अध्वर्यु उद्गाता अने होता आ चार विशेष ब्राह्मण नी जरूर पड़े। दल्लू छे ऋत्विज, ऋत्विज एटले पुरोहित। હવે કે હવે તમે હાથમાં પાણી લ્યો, હવે તમે જ્યાં બધું વિધિ મંત્રોચ્ચાર કરે એ પુરોહિત આપણને સમજણ આપે, હવે આ કરવું ના કરો, હવે ચોખા ઉમવાના છે ને આ છે। પછી અધ્વર્યુ, એ અધ્વર્યુ એટલે યજુર્વેદ, યજ્ઞ માટે યજુર્વેદ એ માન્ય ગણાય। એ યજુર્વેદ નો જે વિદ્વાન હોય બ્રાહ્મણ એ, અને ઉદ્ગાતા એટલે કે સામવેદ, હજુ આજે પણ આપણે જે યજ્ઞ કરાવીએ છીએ અને જે પુરોહિત હોય એ જો બરોબર જાણકાર હોય, વ્યવસ્થિત હોય, તો એ પુરોહિત પોતાની સાથે સામવેદનો ગાન કરનાર બ્રાહ્મણને પણ લેતો આવે। તો પુરોહિત તરીકે જૈમિની બ્રાહ્મણ બેઠા હતા, અધ્વર્યુ તરીકે પિંગલ મુનિ હતા, અને ઉદ્ગાતા એટલે કે સામવેદ એનું ગાન કરવા માટે કૌત્સ મુનિ અને હોતા તરીકે, હોતા એટલે આહુતિ આપનાર, આહુતિ આપનાર હતા એ ચંડ ભાર્ગવ। બધી બરોબર સરસ મજાની વ્યવસ્થા કરી દીધી છે। અને ત્યાં જે આપણે નારદ મુનિને કહીએ છીએ કે દેવલ કહીએ છીએ, આ બધા ઋષિ મુનિઓ પણ ત્યાં હાજર હતા। આ સર્પ યજ્ઞ થઈ રહ્યો છે, તો સર્પ યજ્ઞ કેવો છે, શું છે એ જોવા માટે। અને હવે યજ્ઞ શરૂ થયો છે, આગળથી ચારે બાજુથી ગમે ત્યાંથી એક પછી એક સાપ આવે છે, નાગ આવે છે, પતલા છે, જાડા છે, લાંબા પણ છે, ટૂંકા પણ છે, કાળા છે, કાબરચિત્રા છે, લીલા રંગના છે, જાત જાતના આવી આવીને સ્વયં યજ્ઞ કુંડમાં હોમાય છે। કેટલાક આવે છે તે બધા ગુંચરું વળી વળીને આવે છે, પરાણે અંદર પડે છે, એટલા માટે ભાગી છૂટવા કરે છે, પણ છૂટાય નહીં, પાછા આવીને મંત્રના બળે પાછા આવે છે। મિત્રો આ યજ્ઞના પાંચમા દિવસે તો ચારે બાજુ એવી આમ દુર્ગંધ ફેલાઈ ગઈ કે જીવતા સર્પ અંદર યજ્ઞમાં હોમાય, તડતડતડ બળે, એની દુર્ગંધ એ ચારે ફેલાઈ ગઈ। પણ હજુ જન્મેજય કહે છે કે આ યજ્ઞ થઈ ગયો, પાંચ દિવસ થયા, આ બધા સર્પ નાના મોટા આવીને પડે છે, પણ તક્ષકના કેમ નથી આવ્યા? અરે વેરનો બદલો લેવો છે તો તક્ષકનાગ સાથે, તક્ષકનાગ ક્યાં છે? બ્રાહ્મણો કે છે કે હવે એનો જ વારો છે, હવે આવવા જ જોઈએ। યજ્ઞોચ્ચાર કરે, મંત્રોચ્ચાર કરે છે, આહુતિ આપે છે, હવે આ તક્ષકનાગ ઇન્દ્રનો ખાસ મિત્ર હતો, એટલે એ ગયો હતો ત્યાં ઇન્દ્રને, ત્યાં ઇન્દ્ર રાજાને એને કહ્યું કે જુઓ નીચે પૃથ્વી લોક પર જન્મે જઈએ સર્પ યજ્ઞ શરૂ કર્યો છે અને સર્પ યજ્ઞમાં મારી આહુતિ આપવા માંગે છે। ઇન્દ્ર કહે છે તમે ચિંતા ના કરો, તમે સર્પ યજ્ઞમાં હોમાવાના નથી, આની વાત મેં પહેલાથી જ બ્રહ્મા સાથે કરી લીધી છે, એટલે કે એન્ટિસિપિટરી બેલ આવે ને એવું એંગળી મેં લઈ લીધું છે, તમે ચિંતા ના કરો જરાય, આ યજ્ઞ ભલે થાય, તમને ઊની આંચ આવવાની નથી। એટલે એ તો ત્યાં નિરાંતે રહ્યો ઇન્દ્રલોકમાં, એને એના મહેલમાં જ આ બાજુ બધા મંત્ર બોલે છે, અને
साप अभिने आहु यज्ञ में पड़े छे आहुति अपाय छे। स्वर्गलोक में नागलोक में हाहाकार मची गयो छे। हवे आनु करवू शू आने केम ना थाय त्यां वासुकी नागनो एक नेता वासुकी एने चिंता पेठी कवे आ जो यज्ञ चालू रहेशे तो मारो पण वारो आवशे अने आ यज्ञ थाय अने मारो पण अंदर गोमावानो वारो आवे तो ए मारो वारो न आवे एना माटे वासुकी नागे पोतानी बहन जरत्कारुना लग्न एक ऋषि साथे कर्या हता। जो हाँ आ महाभारत नो वन हाँ क्या थी क्या क्या बधी केवी बातो क्या जाय छे जेवी रीते इंद्र भगवाने तक्षक नागना बचाव माटे ब्रह्माणी साथे वात करी राखी छे ए प्रमाणे आ वासुकी नागे आ सर्पयज्ञ थवानो छे ने सर्पयज्ञ थाय त्यारे पोतानी आहुति आपवामां न आवे एना माटे पोतानी बहन जरत्कारुना लग्न बीजा ऋषि साथे कराव्या। ए ऋषि लग्न करवा माटे तैयार न हता। हूँ तो ब्रह्मचारी ज रहेवानो छु तेना लग्न केवी रीते थाय तो एने कहू के मारू नाम जरत्कारु छे अने जे कन्या नु नाम जरत्कारु हशे एनी साथे हूँ लग्न करीश। आ मारी प्रतिज्ञा छे। एटले वासुकी नागे पोतानी बहन नु नाम जरत्कारु राखी अने पेला जरत्कारु नामना ऋषि ने कहू तमे चिंता न करो मारी बहन नु नाम जरत्कारु छे તમે એને સાથે લગ્ન કરો। આ બધું આગળ બધી વાત બની ગયેલી છે તે હા એટલે જરત્કારુ ઋષિના લગ્ન વાસુકી નાગની બહેન જરત્કારુ સાથે થયા અને આ દંપતીને જે સર્પ જન્મ થયો એનું નામ આસ્તિક। હવે આસ્તિકનો જન્મ આ સર્પયજ્ઞ અટકાવવા માટે થયો હતો। હવે આસ્તિક મોટો થઈ રહ્યો છે અને હવે 12-13 વર્ષનો થયો અને એંગણિયા સર્પયજ્ઞ યોજાયો છે એટલે વાસુકી નાગે પોતાના ભાણિયા એને કહ્યું કે ભાઈ તમે હવે સર્પયજ્ઞમાં જાઓ અને રાજા પાસે આ યજ્ઞ બંધ થાય એવું માંગી। એટલે હવે આ આસ્તિ જન્મે જઈના સર્પયજ્ઞ તરફ જઈ રહ્યો છે। જન્મે જઈને ખબર નથી આ બાજુ જન્મે જઈ ઉતાવળો થયો છે ને બ્રાહ્મણોને કહે છે તક્ષક નાગને આહુતિ આપવા માટે આપણે યજ્ઞ કરી રહ્યા છીએ તો તક્ષક નાગ કેમ નથી આવતો। એટલે બ્રાહ્મણોએ કહ્યું કે અમના અમારા આ જે યજ્ઞ કુંડનો અગ્નિ છે તે અને અમારા મંત્ર અમને એવું કહી રહ્યા છે કે જેની આહુતિ આપવા માટે આપણે આ યજ્ઞ આરંભ કર્યો છે એ તક્ષક નાગ ઇન્દ્ર રાજાના મહેલમાં છુપાયો છે તેનો ઉપાય શું? ઉપાય એક જ, એવા મંત્ર બોલો કે ઇન્દ્ર રાજાના મહેલમાં છુપાયેલો મહેલમાં આશ્રય લઈને જે રહ્યો છે એ તક્ષક નાગ આવે। હવે
એવા મંત્ર બોલાયા. એ જે મંત્ર બોલાયા તેને આધારે હવે પેલો વાસુકી નાગ ખેંચાવાળા. એટલે વાસુકી નાગે તરત જ ઇન્દ્ર રાજાને બહુ પાડી, હે મારા મિત્ર, જો હું આ યંત્ર અને મંત્ર ના બળ વડે ખેંચાઈ રહ્યો છું. ઇન્દ્ર કે તમે ચિંતા ના કરો, આજો હું ઇન્દ્રાસન પર બેઠો છું ને, તમે આવો અને ઇન્દ્રાસન નો જે પાયો છે ને એને વીંટરાઈને બેસી જાઓ. એટલે તક્ષક નાગ ઇન્દ્રાસન ના પાયા ઉપર વીંટરાઈને બેસી ગયો. આ બાજુ ત્યાં મંત્ર આપે છે, હોમ ચાલુ છે, હવન ચાલુ છે, આહુતિ અપાય છે, પણ પેલો તક્ષક આવતો નથી. એટલામાં પેલો આસ્તિક આવ્યો. જોજો આ ભગવાન વેદ વ્યાસ આ મહાભારત ની કથામાં કેવી ડ્રામેટાઇઝ કરે છે અને એને આ બધું કરીને ગુણગાન ગાવા છે તે યોગેશ્વર શ્રી કૃષ્ણ ના ગાવા છે. આખો કેવું એને આમ ઘટાટોપ ઉભો કર્યો છે. આવે એટલે આસ્તિક આવીને ઉભો છે, એને યજ્ઞમાં એન્ટ્રી ના મળે, એને મંડપ ની બહાર દ્વાર પાસે ઉભા રહીને એને મંત્રોચ્ચાર કરે, એને એને જન્મે જય, હે રાજા તારો આ સર્પ યજ્ઞ કેટલો શ્રેષ્ઠ છે, એની પ્રશંસા કરવા. અરે ઇન્દ્ર રાજા એ યજ્ઞ કર્યો છે પણ તારા જેવો યજ્ઞ ઇન્દ્ર નો પણ નથી. ઇન્દ્ર તારા જેવા 100 યજ્ઞ કરે ને તો ત્યારે તારા એક યજ્ઞ છે એવું આ થાય. બહુ સરસ યજ્ઞ. હવે પ્રશંસા તો બધાને વાલી. આસ્તિકે પ્રશંસા કરી એટલે રાજા જન્મે જઈએ આજ્ઞા કરી એ બાલ બ્રહ્મચારી અંદર આવવા દી. બાલ બ્રહ્મચારી અંદર આવ્યો, હાથ જોડતો જોડતો આવ્યો. નિર્દોષ ચહેરો છે, હસમુખો ચહેરો છે. ભાઈ બોલો કેમ આવ્યા છો બ્રહ્મચારી? બસ આ તમારે એના દર્શન કરવા આવ્યો છું અને તમે જો પ્રસન્ન થયા હો તો મને એક વરદાન આપો. જન્મેજય કહે છે કે બાલ બ્રહ્મચારી તને વરદાન આપ્યું. હવે આ બધો સંવાદ થઈ રહ્યો હતો ત્યાં પેલા બ્રાહ્મણો પુરોહિત હતો, તેને જોઈ લીધું, સાંભળી લીધું. એટલે કેવું, મહારાજ ઉભા રહો, એને હમણાં વરદાન ના. હજુ યજ્ઞ આપણો પૂરો થયો નથી, યજ્ઞ સફળ થયો નથી, યજ્ઞ અધૂરો છે, તક્ષક નાગ હજુ આવ્યો નથી, એને તમે વચમાં આ બધું ઊભું ન કરો, ના આપો તમે તો શું કરું? વાર્યો, અમે મંત્રોચ્ચાર કરીએ છીએ હવે અને તક્ષક નાગ આવી જાય પછી આ બ્રહ્મચારીને તમે જે માંગે તે આપો, રાજાએ કહ્યું. એટલે ફરતી પાછા મંત્રોચ્ચાર કર્યા અને હજુ ના આવ્યો એટલે રાજાએ કહ્યું કે તમે એવા મંત્ર ભણો કે ક્યાં છે શું છે આપણને ખબર પડે. બ્રાહ્મણે કહ્યું કે અત્યારે ઇન્દ્રાસન ઉપર ઇન્દ્ર બેઠા છે અને એના પાયા ઉપર વિટરાઈને તક્ષક નાગ બેઠું છે. તો એ ઇન્દ્ર અને ઇન્દ્રાસન સાથે તક્ષક નાગ યજ્ઞમાં હોમાય એવા મંત્ર બોલ્યો. એવા મંત્ર પુરોહિત જૈમિની બ્રહ્મા એવા મંત્ર બોલ્યા અને આહુતિ દેનાર ચંડ ભાર્ગવ તૈયાર થઈને ઉભો અને એવા જેવા મંત્ર બોલાય કે તરત જ ઇન્દ્ર અને ઇન્દ્રાસન સાથે તક્ષક નાગ ત્યાં ખેંચાવાના. અને જયારે ઇન્દ્રે જોયું કે ભાઈ આ તો ઇન્દ્રાસન પણ ખેંચાઈ રહ્યું છે અને હવે એમને બહાર નીકળીને તરત યજ્ઞમાં જોમાશે, એટલે ઇન્દ્ર તો ઇન્દ્રાસન છોડીને નાઠો.
હવે ઇન્દ્રાસન અને પેલો ઇન્દ્ર છે તક્ષક ના એમાંથી છૂટો પડી ગયો અને સ્વર્ગમાંથી એ નીચે હવે આવી રહ્યો. બ્રાહ્મણોએ જોયું, જેમિની બ્રહ્માએ જોયું, પેંકલ મુનિએ જોયું કે જુઓ રાજા એ પેલો તક્ષક ના જો સ્વર્ગમાંથી નીચે હવે આવી રહ્યો, જો કેવા તડફડિયા મારે છે યજ્ઞમાં ન પડવા માટે. બસ હવે પડવામાં અહીંથી નીચે પડશે ને સીધો, તારો યજ્ઞ હવે સફળ થઈ ગયો. રાજા ખુશ થયા, એને જોયું તો ખરેખર એ પેલો તક્ષક નાગ નીચે આવી રહ્યો છે. આ નીચે આવી રહ્યો છે એટલામાં પછી પેલા આસ્તિકે ફરીથી કહ્યું, મહારાજ મારું વરદાન તમે યાદ રાખજો, તમે મને કહ્યું છે મારું માંગેલું તમે આપશો, મને તમે આપો. એટલે રાજાએ કહ્યું આપ્યું, માંગે તે આપું. અને આસ્તિકે કહ્યું, મહારાજ તમારો આ સર્પયજ્ઞ અહીં જ અટકો. બ્રાહ્મણો બધા સ્તબ્ધ થઈ ગયા. જન્મે જઈ કે આવું ના માંગ, તું કહે તેથી તને ગાય આપું, સંપત્તિ આપું, તું કે મને તો આજ જોઈએ સર્પયજ્ઞ, અહીંયા જ અટકાવું, અટકાવી દેવું. અને જે તક્ષક નાગ સ્વર્ગમાંથી નીચે પડી રહ્યો હતો એ બચી ગયો અને ફરતી પાછો ગુજરાતે સ્વર્ગમાંથી. બ્રાહ્મણો બધા કે હવે અમે કઈ કરી ના શકીએ, હવે યજ્ઞ તો એની સમાપ્તિ થઈ. ત્યાં ભગવાન વેદવ્યાસ એમના બધા શિષ્યો સાથે ત્યાં આવ્યા. જન્મેજય રાજાએ ગ્લાની પૂર્વક સર્પયજ્ઞની વાત કરી, નાયકે સર્પયજ્ઞ યોજ્યો ને આવું થયું, તો સર્પયજ્ઞ શું કરવા પરીક્ષિત નો, તમને તો બધું ખબર છે. ભગવાન વેદવ્યાસ ને કહે છે, જન્મે જે કહે છે કે હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન ઉભો થાય છે. કે મારા પૂર્વજ એટલે કે પાંડવો ન્યાયપ્રિય હતા, ધર્મિષ્ઠ હતા, ધર્મને પંથે ચાલનારા હતા, તો એમને આટલા કષ્ટ શા માટે સહન કરવા પડે? આ મહાભારતનું ભીષણ યુદ્ધ શા માટે થયું? તમે તો આ બધા પ્રસંગના સાક્ષી રૂપ રહ્યા છો, તમારી નજર સમક્ષ આ બધું બન્યું છે, તો મહેરબાની કરીને તમે મને આ આખો ઇતિહાસ મને તમે કહો, એવું શું બન્યું હતું? ભગવાન વેદવ્યાસ કે છે, તારી વાત તો સાચી છે, તારા દાદા પરદાદા બધાય ધર્મિષ્ઠ હતા, ન્યાયી હતા, અને એમને કષ્ટ સહન કરવા પડ્યા હતા, અને હું એનો સાક્ષી રહ્યો છું, મને ખબર છે આ બધી વાત, અને એટલે જ મેં આખી મહાભારતની સંકલ્પના કરી છે, મહાભારત મેં લખાવ્યું છે, તો મને એ કથા કહો. હવે જન્મેજયને સર્પયજ્ઞમાં જન્મેજય ભગવાન વેદવ્યાસને કહે છે કે તમે મહાભારતની કથા જે લખી છે તે મને સંભળાવો. એટલે ભગવાન વેદવ્યાસ પોતાના શિષ્ય વૈશંપાયનને કહે છે કે મેં તમને જે મહાભારતની કથા શીખવી છે એ કથા તમે આ સર્પયજ્ઞમાં જન્મેજય રાજાને કહો. જુઓ આ મહાભારત ના
ગીચ જંગલમાં ભૂલા ના પડતા. મારી આંગળી પકડી રાખજો. હા થયું શું? હવે ભગવાન વેદ વ્યાસે પોતાના શિષ્ય વૈશંપાયન ને કહ્યું કે તમે મહાભારતની કથા કરો. આ જન્મેજયને બધા સાંભળે છે. વૈશંપાયન તમને ખબર છે પેલું વૈશંપાયન એની પેર બોયલા સુન જન્મે જયરા, એ જે કથા હતી ને ભટ્ટ વ્યાસે કહેલી, હા એ તમે સાંભળી પણ હશે કદાચ. તો એ આ જન્મે જય રાજા અને એ આ વૈશંપાયન ભગવાન વેદ વ્યાસના શિષ્ય, એને ત્યાં મહાભારતની કથા ભગવાન વેદ વ્યાસે શીખવી હતી તે કહી. અને આ કથા જે કહી ત્યારે બીજા બધા જે સાંભળવા બેઠા હતા તેમાં ઉગ્ર શ્રવા પણ બેઠા હતા. એને પણ આ કથા સાંભળી. હવે એ ઉગ્રસ્રવા નૈમિષારણ્યના સૌનક મુનિના આશ્રમમાં ગયા, યાદ આવે છે ને? અને ત્યાં બધા ઋષિ મુનિઓએ કહ્યું કે તમે અમને કથા કહો. તો કે વૈશંપાયને જે મહાભારતની કથા કહી છે એ કથા હું તમને સંભળાવું. એટલે બધા ઋષિ મુનિઓએ કહ્યું હા. હવે જુઓ, મહાભારતની સંકલ્પના ભગવાન વેદવ્યાસે કરી, વેદવ્યાસે ગણેશજી પાસે એને લખાવ્યું અને વેદવ્યાસે પોતાના શિષ્યોને ભણાવ્યા. તેમાં એક આ વૈશંપાયન, વૈશંપાયને જન્મે જઈને કથા કહી, એ કથા ઉગ્રસ્રવાએ સાંભળી, ઉગ્રસ્રવાએ એ કથા સૌનક મુનિના આશ્રમમાં કહી, અને એ કથા આજે હું તમને કહી રહ્યો છું અને તમે બધા સાંભળી રહ્યા. તો આ કથા મહાભારતની આ કથા છે. આમાં ભાગવતજી અને મહાભારત ક્યાં કેવી રીતે જુદા પડે છે અને કેવી રીતે સામ્યતા રાખે છે તે આપણે જોશું. મહાભારતમાં ભગવદ ગીતા પણ છે. તે મહાભારત અને ભગવદ ગીતા એ બે કેવી રીતે આપસમાં સંકળાયેલા છે તે પણ આપણે જોશું. આ મહાભારતની દિવ્ય કથાનું પાન શ્રીમદ ભગવદ ગીતાને આધારે કરીશું. મિત્રો, હવે આપણે આવતીકાલ આજની આ કથાને અહીં વિરામ આપીએ અને આવતીકાલ બુધવાર એટલે કે 17 માર્ચ 2021 શ્રી મહાભારત દિવ્ય કથાનો દિવસ બીજો, આવતીકાલે આપણે શાંતનુ ચરિત્ર અને ભીષ્મ ચરિત્રની વાત કરીશું. તો આજની કથાને અહીં વિરામ આપું છું. દૈયા પરિવાર તરફથી આપ સૌને શ્રી ભગવદ સ્મરણ. શ્રીકૃષ્ણ શરણમ મમ, શ્રીકૃષ્ણ શરણમ મમ, શ્રીકૃષ્ણ શરણમ મમ. ઓમ શાંતિ શાંતિ.